नमस्कार विद्यार्थी मित्रों, आज आप अभ्यास करवाना छे धोरण चार आसपास जेनी अंदर चौथो एकम छे अमृतानी वार्ता, जेमा एनी जे स्टोरी छे एनी जे वार्ता छे ए हूँ तमने कीधी थी। अमृतानी वार्ता जे गया सत्रनी अंदर आपणे जोई गया हता, त्यारबाद पाठ्यपुस्तकनी अंदर ज केटलाक प्रश्न जवाब छे, કેટલીક વાતો છે જે આપણે આપણા વડીલો પાસેથી જાણવાની હતી, એમાંથી આપણે ત્રણેક વાતની ચર્ચા કરી હતી। ત્યાર પછી છે શાંતિના દાદાએ કહ્યું કે જ્યારે તે નાના હતા ત્યારે તેમણે ચકલીઓ અને મેના જેવા ઘણા પક્ષીઓ જોયા હતા જે હાલમાં ઓછા જોવા મળે છે। આ પક્ષીઓ ઓછા થવાનું કારણ તમે કહી શકશો? तो आज शांतिना दादा है ये जयरे नाना हता त्यारे एमने केटलाक पक्षीओ जोया था चकली अने मेना जेवा जे अत्यारे ओछा जोवा मळे छे एवुं एमनुं केवुं छे। तो शा माटे ओछा थई गया हशे, तमे शुं मानो छो आ पक्षीओ ओछा थई जवानुं कारण शुं होई शके तमारी दृष्टिए? तो आपणे एवुं कही शकीए कि अत्यारे आपणे सांभळीए छीए अने वांचीए छीए अनुभवीए पण छीए કે જંગલો છે એ કપાઈ રહ્યા છે, જંગલોનો વિનાશ થઈ રહ્યો છે, વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે અને આ જે વૃક્ષો અને જંગલો છે એ જ પશુ પક્ષીઓનું આશ્રય સ્થાન છે, એને આધારે એ લોકો રહેતા હોય છે। જો જંગલો અને વૃક્ષોનો જ નાશ થઈ જશે તો પશુ પક્ષીઓનું નિવાસસ્થાન ક્યાં બનશે? એ આપણી જેમ ઘરમાં તો રહેતા નથી, એટલે આપણે જેમ ઘરમાં રહીએ છીએ એમ એ લોકો જંગલો અથવા તો વૃક્ષો ઉપર રહેતા હોય છે, બરાબર? એટલે જો જંગલો અને વૃક્ષો આ રીતે કપાતા રહેશે તો ધીમે ધીમે પશુ પક્ષીઓની જાતિઓ પણ લુપ્ત થતી રહેશે, આવું આપણે અનુમાન લગાવી શકીએ। ત્યારબાદ અમૃતાના ગામમાં ખેજડીનું વૃક્ષ ખૂબ જ સામાન્ય હતું, તે બધે ઉગી નીકળતું। તમે તમારા વિસ્તારમાં કયા પ્રકારના વૃક્ષ વધુ જુઓ છો એવા બે વૃક્ષના નામ લખવાના છે। હવે આપણે બધા કયા વિસ્તારમાં રહીએ છીએ એને આધારે આપણે નામ લખવાના છે। આ જે અમૃતા છે એના ગામમાં સૌથી વધારે વૃક્ષો ખેજડીના હતા, એ સામાન્ય વૃક્ષ હતું, જ્યાં જોઈએ ત્યાં વધારેમાં વધારે ખેજડીનું વૃક્ષ જોવા મળતું હતું। તો આપણે બધા લગભગ કચ્છની અંદર રહીએ છીએ, બરાબર? તો આપણી આસપાસ મોટે ભાગે લીમડાના વૃક્ષો જે વધારે જોવા મળે છે, તમને પણ વધારે જોવા મળતા હશે। એના સિવાય પાવડ પણ આપણને વધારે જોવા મળતું વૃક્ષ છે, એના સિવાય ઘણા બધા વૃક્ષો થાય છે પણ વધારેમાં વધારે આ બે વૃક્ષો છે એ આપણને નજરે ચડતા હોય છે। એના પછી તમારા વડીલો પાસેથી એ વૃક્ષ વિશે વધારે જાણકારી મેળવો। હવે આપણા ઘરની અંદર આપણા મમ્મી પપ્પા હોય, દાદા દાદી હોય અથવા તો કોઈ અડોસ પડોશની અંદર વડીલો રહેતા હોય તો આપણે એની મદદથી આ જે વધારે જોવા મળતા વૃક્ષો એનો ઇતિહાસ જાણવાનો પ્રયાસ કરવાનો છે। એ જે વડીલો આપણને માહિતી આપે એ અહીં આપેલી જગ્યાની અંદર લખવાની છે। ત્યારબાદ ખેજડીના વૃક્ષો સામાન્ય રીતે રણ વિસ્તારમાં જોવા મળે છે, તે ઓછા પાણીથી પણ ટકી શકે છે, તેની છાલમાંથી દવા બને છે, લોકો તેના ફળને રાંધીને જમે છે, તેનું લાકડું એવું હોય છે કે જેમાં જીવજંતુ પડતા નથી, એટલે આપણે એના લાકડાનો સારો એવો ઉપયોગ કરી શકીએ છીએ, કારણ કે એની અંદર જીવજંતુ નથી લાગતા એટલે સડી જવાનો ભય પણ રહેતો નથી। આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ખેજડીના પર્ણો ખાય છે અને બાળકો એના છાંયડામાં રમવાનું પસંદ કરે છે। તો આપણે જાણી શકીએ કે આ જે ખેજડીનું વૃક્ષ છે એ કેટલું બધું ઉપયોગી છે। એક તો રણ વિસ્તારની અંદર ઉગી શકે છે, એટલે કે બીજી વનસ્પતિઓ જ્યાં ન ઉગતી હોય ત્યાં આપણે ખેજડીનું વૃક્ષ ઉગાડી શકીએ। પછી ઓછા પાણીથી પણ ટકી શકે છે, એટલે બહુ પાણીની જરૂર પણ ન પડે। પછી એની છાલ છે એ પણ આપણને ઉપયોગી છે દવા માટે, એના ફળો છે એ પણ આપણને ઉપયોગી છે, રાંધીને એનો ઉપયોગ આપણે જમવા માટે ખોરાક તરીકે કરી શકીએ છીએ, એનું લાકડું છે એમાંથી પણ ફર્નિચર વગેરે આપણે બનાવી શકીએ।
આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ અને બાળકો એના છાંયડાનો ઉપયોગ કરી શકે અને એના જે પર્ણો છે એ પ્રાણીઓના ખોરાક તરીકે પણ ઉપયોગી છે। તો આ વાત કરી આપણે ખેજરીના વૃક્ષની। એવી જ રીતના દરેક વૃક્ષ છે આપણા વિસ્તારની અંદર થતું પણ જે વૃક્ષ છે એ પણ આપણને ઘણી બધી રીતે ઉપયોગી હશે। બરાબર, બધા વૃક્ષની ઉપયોગીતા અલગ અલગ હોય છે, પરંતુ કેટલાક સામાન્ય ઉપયોગો પણ હોય છે। જેમ કે બધા જ વૃક્ષો છે જે આપણને પ્રાણવાયુ પૂરો પાડે છે, બરાબર, ઓક્સિજન પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે તો આપણને બધાને ઓક્સિજન આપશે, બરાબર, એનો કોમન ઉપયોગ છે। એના પછી છાંયડો આપશે, પછી જો કોઈ વૃક્ષ છે એનું જો ફળ ઉપયોગી હશે તો એનો એ ફળ આપશે, કોઈ વૃક્ષનું ફૂલ ઉપયોગી હશે તો ફૂલ આપશે, કેટલાક વૃક્ષો છે એ ઔષધિ તરીકે ઉપયોગી હશે તો ઔષધિ આપશે, બરાબર। તો આ રીતે બધાના અલગ અલગ ઉપયોગ થતા હોય છે, એટલા માટે આપણે સૌએ વૃક્ષોનું મહત્ત્વ સમજવું જોઈએ અને વૃક્ષોને વાવવા જોઈએ અને જે વાવેલા વૃક્ષો એનું જતન પણ કરવું જોઈએ। આ આપણી બધાની નૈતિક ફરજ સમજી અને આપણે એનું પાલન કરવું જોઈએ।